હેલો ગુડ આફ્ટરનૂન. કેમ છો તમે બધા? આઈ હોપ તમે બધા પણ મજામાં છો અને હું પણ મજામાં છું. અને ઘણા બધા દિવસ પછી મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને પણ ક્યાંક બહાર જઈ રહ્યા છે એટલા માટે સ્ટાર્ટ કર્યો છે આજે વ્લોગ. તેથી કરીને અમે કમબેક કરીએ છીએ વ્લોગમાં પણ હવે. તો બોલો મિસ્ટર રંજન પટેલ, બહુ દિવસ પછી જંગલમાં મંગલ કરવા જઈ રહ્યા છે અમે. એવું બરાબર. સસ્પેન્સ છે. ઓકે તો ચાલો. હે હા એક વસ્તુ બતાવું. આ બધાનો મગડાઈ લાવ્યો છે કઈથી લાવ્યો ને. હા તો કે છે અમારી એથી નહીં ભરાતી. આ ડિમાન્ડ માં પાછા આપવાના અને બીજો મોટો ટેમ્પો લાવવાનો ને કઈ છે શું હા નીકળો. ઓકે ચાલો. ઓકે બ્રો, ફટોફટ બહાર નીકળો. ચાલો તો આપણે મોટી લિમિટ વાળા થઈને અંદર જવાનું છે. બરાબર અહીંયાથી લોકેશન કોઈને આઈડિયા આવ્યો હોય તો કમેન્ટ કરજો. હા અને બરોબર અમારા ને? જોડે આ ભાઈબંધ છે કોઈ ડાકુ, ખબર હે? નહીં કોણ છે. હા પૂછી લઈએ ભાઈ, આપણને ખબર નહીં. એટલે આગળ પૂછતા પૂછતા જઈશું. જઈએ લોકલ પૂછવું પડે એમ છે. હા કેમ કે અહીંયા આપણે પહેલી જ વાર આવ્યા છીએ. હા. ચાલો મળીએ આગળ. જે લોકેશન પર આવવાનું છે ત્યાં આવી ગયા છે અને અહીંયા જોઈ શકો છો તમે ગાડીઓ જ પડી છે બહુ બધી. જો ઝાડમાં ઉભા રાખી ગાડીઓ મૂકીને જતા રહ્યા છે. ઈમાન છે જબરજસ્ત ગયા છે ગયા. હવે જોઈએ આગળ જઈને ઓહો એવું રહે છે. કેવા રસ્તે થઈને આવી ગયા છે આપણે નહીં? ટોટલી ઓફરોડિંગ. ઓફરોડિંગ રસ્તો છે અને જોઈ શકો છો અહીંયા એટલો ટ્રાફિક બધો નથી, આમ છે 3-4-5 કિલોમીટરનો ખરો રસ્તો એવો. આમ થોડો ખરાબ રસ્તો છે. આ ઓફરોડિંગ ટોટલી ઓફરોડિંગ તો 1-2 કિલોમીટર જેટલો ખરો. એક પેસેન્જર અમારું ત્યાં છે એરિયા ભાઈ અને અહીંયા આગળ બતાવીએ કયો નજારો જોવા અમે આયા છે આટલે બધે દૂરથી. હું હેલ્મેટ ને મૂકી દઉં પેલા. ઓકે ચાલો મનુભાઈ ઉઠી ગયા ઊંઘ કરીને? આપણે ચાર્જિંગ મોડ કરી લીધું એક્ટિવ. હા કઈ આયા આપણે? બાબા સાત. ચાલો બતાવી દઉં તમને અહીંયા બહુ જબરજસ્ત નજારો જે ચોમાસામાં જોવા મળે એ નજારો અમે તમને ઉનાળામાં બતાવીએ છીએ. એ પછી હેર વિડિયો બનાવતા અહીંયા ને વિડિયો બનાવવાનો ને તમારે. હા વાતા ભાઈ પેલા વિડિયો બનાવીએ પછી ના વાત. જે નજારો આપણને ચોમાસામાં બધાને જોવા મળતો હશે આપણે ઉનાળામાં બતાવીએ છીએ. ભર ઉનાળે તો જો કેવું પાણી પડે છે માનો ધમધમાઈને. જો મેગી લાઈન અમે બધું લઈને આયા છીએ કહીએ ખાલી અમને બને આપશો. જો લે હેડો ના આવા જઈએ પછી આ બધું ફોટોગ્રાફી કરું છું. ફટોફટ ચલો. હા તરતા આવડતું હોત એવું કે શીખી જાઓ. નર્મદાના કિનારે રોશન તરતા ના આવડે એવું ચાલે? નથી આવડતું. મનુ હાય કેમ મમ્મી ને હાય કહી. શું કરું છું? કેવી મજા આવી? તને કેવી મજા આવી? મસ્ત મજા આવી. તને ગમે અહીં હે? યા તને ગમે બહુ છે? જોર પડે છે. યા એમ કે યા જઈશું હવે ઘરે. હું હટી જાઉં એમ કે કોઈ બને ડૂબકી મારી
આવી વોટર પાર્ક માં મજા આવે ભાઈ? હે માનુભાઈ, મજા આવી ગઈ ને? કેવું રહ્યું તમારું? હવે શું પ્લાન છે? હવે કઈક લઈને આયા છે ઘરેથી. હે ભાઈ, હવે શું પ્લાન છે તમારું? કઈક કરવાનું ને? શું કે? મેગી બનાવવાની આવી તો મળે છે, આપણે બનાવવાની થોડી મેગી. બધી ખબર છે નહીં તને? ચલો હવે કઈક સસ્પેન્સ છે એ ડિક્લેર કરીએ. હવે ગાડી આવીને થોડાક તાલ ને મસ્તી ના કરીએ તો મજા ના આવે. વધો જઈએ, વધો ભાઈ. જઈએ. મીઠું મરચું મીઠું વેચવાનું અંજન માગવાનું ચાલુ કર્યું. બાર વંજર વોટરફોલ. કોઈને જોઈતું હોય તો મારો સંપર્ક કરજો. આપે પણ જજો. તાજું લઈને આયા છે તમે? મીઠું. મીઠું ભૂલી ગયા હતા ઘરેથી લઈને? ઘરેથી લાવવાનું ભૂલી ગયા હતા? બરાબર. જો શું લાયા છો હવે ઘરેથી? જો પણ શું લઈને આયા છો? ભાઈ તું પકડ. મારો પાર્ટનર છે. આ મારો પાર્ટનર છે. પણ એ પોસ્ટ વાળા ભેગા થઈને કક નવો ધંધો કરે છે પોસ્ટ માંથી છુટકારો મેળવવા માટે. પેન ટોપી. પછી અમે આયા તો છીએ, અમને બધું રેડીમેડ મળી ગયું. શું કરવું? અહીંયા લાકડા પણ મળી ગયા છે, ઈંટનો ચૂલો પણ મળી ગયો છે. તો હવે આપણે લેટ્સ cook 2 minutes Maggie. Let's wait and watch how much time it will take. એને તો માને તો ગોઠવી પણ દીધો તો એ. ઉભી રે. પેલા આગ તો લગાવો. ઉભી રે હું બધું હટાઈ લઉં થોડું. સાફ સફાઈ કરી લો ભાઈ. આપણું કહેવાય સ્વચ્છતા અભિયાન ચાલુ છે. હા. તારો વિડિયો બનાવવા રાખી જા, કામ કરવા લાગે છો મને. લો તમારું કામ તમે કરો, હું તમારું કામ કરી દઈશ. મીઠાની શું જરૂરત? યા જો આટલી મોટી થેલી છે. તું યાર વિશાળ આવું કામ કરવાનું તારે. અહીંયા જોઈએ તો શું કરવાનું? મનો ચલો ફળાકા થળાકા તું ભાઈ. ચાલો જલ્દી જલ્દી વિશાલભાઈ, જલ્દી આગ લગાવો. મેગી 2 મિનિટ 2 મિનિટમાં 2 મિનિટ થાય 20 મિનિટ. લાકડા તું લઈ આવ, હું અહીં ભડકા કરું. હે લોકોને જીવનમાં થાય આપણે અહીં હરગાઈએ. આ બધી બહુ પ્લાસ્ટિક ની થેલીઓ પડી. અલે આવો ભાઈ ખોરવા જવા હું લેવા જાઉં છું. આ જો આપણા માટે આઈ તૈયાર છે. અરે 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 હો આપણે તૈન બનાવીએ. હું ચિંતા. જો આપણે કોઈ દિવસ ચૂલો સળગાવ્યો નહીં, આજે તારે જ સળગાવવાનો છે. પણ અંજન પટેલ છે આપણી બિગેસ્ટ સપોર્ટ સિસ્ટમ. બલીનો બકરો તો અંજન પટેલ જ બને. લાવ ભાઈ પાણી તો લાવ. મને પાણી. અલે ના તેજ મને પાણીની બોટલ લેતા આવો બેટા. પાણીની બોટલ લઈ આવ. રહી હેડ ઓય ચૂલો હળગાઈ આઈ જા. મને આવડતો જ નહીં ને. અહીંયા થોડું બધું એવું છે અસ્ત વ્યસ્ત, એ બધું ઇગ્નોર કરજો. કારણ કે ભાઈ અમાર ઘરની જગ્યા થોડી છે નથી એટલે અહીંયા ભાઈ તું ના. ચાલો અમાર માનો ભાઈ મેગી બનાવે છે. હા આ બાજુ આવો, અહીંયા ચૂપ કરો. ચલો નાખો. હા નાખો. બોલો માનો શું કરો છો? મેગી બનાવીએ. આ શું નાખું છું? પાણી નાખો પાણી. નાખો પાણી. નાખી દો. બધું હો ભમ ભમાઈન. બસ બસ બસ. રસાવાળી રસા વગરની. ચીઝ વગરની. ચીઝ નથી લાયા. અને જો અહીંયા બધા નાવાની મજા લઈ રહ્યા છે. અમે મેગીની મજા લઈશું અને અહીંયા બધા નાવાની મજા લેશે. જો તમે અહીંયા જ્યારે પણ આવો તો મહેરબાની કરીને જ્યાં ત્યાં ગંદકી કરશો નહીં. ભગવાન તરફથી આપણે મળેલી કુદરતી ભેટને સાચવો, એની સંભાળ કરો. જલ્દી જલ્દી કરો, ચલો ભૂખ લાગી છે. અમે કરીએ છીએ. એવું ડંડોલી હા. ને બેટા. ઓકે. ઓકે ચૂલો હંમેશા છે ને. એવું બરાબર. બની ગઈ. હે મેગી શું નાખવાનું પછી? મીઠું પછી બીજું? મીઠું તો નહીં જોયું. કોકના કે જીભ કાઢે બાર. કોકને એટલે કોઈને નહીં, સીધું સીધું જે કહેવાનું એ કહી દો.
દીવાસળી લાવવાની કે છે. ચાલો બેગમાંથી દીવાસળી લઈ લઈએ આપણે. ઘરેથી થોડું ઘણું લઈને આવ્યા છે. ચમચી છે, જો ચમચી, દીવાસળી બધું લઈને આવ્યા છીએ અમે ઘરેથી. થોડું પ્લાનિંગ વાહન ધોવાના હો પણ હવે. હે પાણી છે અહીંયા ભર લાવીશું આપણે, ધોઈ નાખશું. પ્લેટ પણ લઈને આવી છું ઘરેથી. પપ્પા એ શું છે? અને જો પ્લેટ ના બગાડવી હોય તો ત્યાંથી પૈસા આપીને બાઉલ લઈ આવો. લે એવું કરો. બરાબર. અહીં જો અમે બનાવીએ લીમડા નીચે પાણી. લીમડા નીચે પાણી નહીં, લીમડાની પીપળા નીચે મેગી. આંબો છે. નોય પીપળો, પીપળોય નોય ને આંબોય નોય. અલે ખટુમડા સાથે નાય ખાટુંગળા. તો હસું પેલા જો તો માચીક લાવો, ચાલો માચીક લાવો. ખટુમડા જેવું નથી. હા લે આ તું લઈને આવ્યો કઈ જીપકાજી મેં આપી તારી જ હોય મને ખબર હતી. તો પપ્પા મેં ફાઇનલી અગ્નિદેવે ભડકા થઈ ગયા. અમને સાથ આપ્યો અને અહીંયા મમ્મી તાપ લાગી ગયો છે. હા મને નાગી ખોલ્યો. હા હા ખોલી આપું બેટા. લાઈવ કરો અમારો મિની ચૂલો સળગી ગયો છે. બરાબર. ધુમાડો લાગ્યો આમ નીકળ. આ બાજુ અદર બેટા. દો. નાખી દે આખું લે અંદર. ચલો પેન ગરમ થઈ ગયું છે ઓ ભાઈ તું એટલે આની અંદર મેગી નાખી દેવામાં આવશે. લે પી લે. આપો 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 આપો. આપો લે. આપો અમાર માનવ ને બહુ નજીકથી નાખ. તરફ છે. નાખ હા નાખી દે. હા લે નાખી દે હજી. આપો. હા નાખી દે હજી. આ બીજી હશે ને. એ તે બીજું બીજે ભાઈ. ચાલ આપડી મેગી થઈ રહી છે અહીંયા. જો આ નજારો જો. આવું તો ઘેર નહીં કરતું અત્યારે ગેસ નો બોટલ નો ભાવ શું છે ભાઈ? હે ચૂલો આવી રહ્યો લઈ જાવ લઈ જજો મફત નો જ છે. પાણી પણ આપણે પાણી તો આવી રહ્યું જોઈએ એટલું આ જો હે. હા હવ એ ભાઈ ભડકો કરવો પડશે લે. મેગી થઈ ગઈ છે રેડી. પ્લેટમાં કાઢી લઈએ અને મસ્ત વોટરફોલ નો નજારો જોતા જોતા મેગી ખાઈ લઈએ. બસ બસ લા બસ લે ભાઈ બસ પણ અમારે ખાવાની છે ભાઈ બંધ. મસ્ત નજારો. ચાલો તો મેગી ખાઈ રહ્યા છે બધા અને મજા આવી ગઈ ને મેગી ખાવાની. ખીચડી બનાવીશું ખીચડીનો સામાન લઈને આવીશું ફરી. હે ને ઓકે પાક્કું કુકર લઈને આવીશું. પહેલા નકા આવા બેઠો છે. હા હા જો કોઈ ડીશ ના હાથ ડીશ હાથમાં ના આવી તો પેનમાં ખાવા માંડ્યા છે. ચાલો ફિનિશ થઈ જાય પેલા આપણે થોડી મજા લઈ લઈએ મેગીની વોટરફોલ જોતા જોતા. હવે કોને પેન લીધું હે? વાસણ ખૂટી ગયેલા નહીં તમારા? જોઈ લો ભાઈ આવી મજા છે અમારે. કમ ભાઈ તું નાત બાર બેઠો હે? ભૂખ વધારે લાગી હતી. કેવી મજા આવી બોલાજે. જલસા પડી ગયા છે. મસ્ત મજા આવી ખરેખર. તું ફરતી આવીશ અહીંયા હા કેટલી વાર આવીશ? તમે કાલે આ તો સીધો કાલની જ વાત. સાંજે આવીશ ને વધો. હવે મેગી ખાઈ લીધી આપણે ફૂલ. હવે જે છેલ્લું ખાય વાસણ તો હવે ખાતાય આવડતું નહીં બોલો. બરોબર પાછા ગંદા થઈ ગયા. હરથી ડૂબકી મારીને હવે ઘેર. બરોબર ને જવાનું ક્યાં કરે રહેવાનું હોય ઘેર જવાનું ને. મનુની મેઘી ઉડે એવડી એવડી. બધા ભાઈ હવે જઈએ. એ ફિનિશ કરી નાખી જો બધો. બોલ તો ખરો. મારથી નહીં બોલાય. બોલ બોલ હું ક્યાં છું? એક બાજુ નાવાનું કામ એક બાજુ પેલા કપડા ધોવાનું વાસણ ધોવાનું કામ. હવે કારી ચોરી નહીં થાય. જોઈ લો આ
વગર આજુ તો વાસણ તો ધોઈને લઈ જવા પડે ને હવે એડા થોડી ને લઈ જવાય ના લઈ જાય ના લઈ જાય. તો પૈસા પાછા એવું થઈ ગયું ત્યાં. ચલો જાય તો પૈસા પાછા. તમને બધાને એક વસ્તુ બતાવું જે તમે ક્યારેય નહીં જોયું હોય તો ચાલો બતાવું તમને. જો ઉતાર નીચે. હાય ગાઈજીસ. આ નવા આયા ગાઈજીસ વાળા પાછા. ઉતરો નીચે. ઉતર નકર દંડ કરી છે. પેલા કાકાને કહી દઈશ પોલીસ કાકાને ઓળખત મને. પોટલી બોટલી મારીને ચડી જવું. ઓય ભાઈ આને 10 ની મારી છે હા. હે મેગી ખાધી અહીંયા બનાવી ને. ઉતાર ઉતાર હે. ઓય જો પેલી હું કે છે. ઉતાર ભાઈ ઉતાર હેડ ફટોફટ. બધા 10 ની પોટલી મારે તે 10 ની મેગી મારી અહીંયા આવીને. ઉતાર જલ્દી. આ બધા જોવો જ તને. જલ્દી ઉતાર ઉતાર પાણી મની ફટોફટ. જો ભાઈ પક્ષી ઉડે છે. હા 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 જો નજારો છે ગજબ. આવી મજા ભાગ્ય જ આવે છે. આવી મજા તમને ખાલી નર્મદા મજા આવશે. આઈ થિંક સો. અમે અહીંયા રહીએ એટલા માટે અમને મજા આવે. બધો હવે એ તારીખ ઊભી. ઉતાર ઉતાર નીચે. ઉતાર. ઉતરી ગઈ ને મેગી હા એમ. વધો હવે જઈએ જઈને મળીએ આગળ આગળ. તો ફાઇનલી હા આ ધોધ ને બાય બાય ટાટા કરી દઈએ અને હવે જઈ રહ્યા છે આપણે ઘર તરફ. બહુ મજા આવી આજે પહેલી વાર ધોધમાં. હે? મજા આવી આજે પહેલી વાર આવી રીતે ને. મજા આવી તને? મસ્ત મસ્ત મજા મજા આવી છે ને. આ ધોધ બતાવે છે ફરી લાસ્ટ વાર. લાસ્ટ વાર ચલો બીજી વખત આવીશું. આવીશું નેક્સ્ટ ટાઈમ. અત્યારે તો હવે જઈએ ઘર તરફ અને આ રીતે ટ્રેકિંગ કરીને ચાલવાનું હોય છે અને આપણે ચપ્પલ લઈ લીધા હાથમાં કેમ કે પડી જવાય એવું છે અહીંયા. એટલે ચાલો તો જઈએ ઘર તરફ. ફાઇનલી તો અમે હવે નીકળી ગયા છે 12 વાગ્યાથી બહાર. પહોંચાડ્યા કઈ રાજપીપળા નજીક. રાજપીપળાથી કેટલું થાય 12 વાગ્યા? મોટી મોટી રિમોટ વાળાથી વળવાનું હોય છે એ આગળ ત્યાંથી. હા યાદ આવે આ નાની છે. અને ત્યાં મોટી રિમોટ વાળાથી વળવાનું ત્યાં થોડાક અંદર જશો એટલે સિંગલ પટ્ટી ચેનલ વાળો રસ્તો છે. હા હા આપણે હવે જઈએ મોસ્ટલી ઘરે. બધા જતા જ હોય હા. તો રસ્તો તમને ઓટોમેટિક મળી જ જશે. નેક્સ્ટ ટાઈમ આવીશું ને તો અમે તમને આખું લોકેશન પર રસ્તાનું આખું ચેનલ બધી રીતે જઈ જઈશું. આ વખત અમે શોખ નથી કરી શક્યા. તો પછી ત્યાં રાત્રિ પાસે જઈને કઈ ખાવું છે ભૂખ કઈ લાગી છે. પીવું છે. પાણી તરસ એટલી બધી લાગી છે ને. હા તરતા. અમે અહીંયા જતા જો ફરીને આપણે આજે બોલાવો છે ને. હા. હા આ બાજુનો જ છે. હા. જે પાણી અહીંયા થઈને જ નીકળે. ક્યાં? અહીંયા કરજણ ડેમ. આ જગ્યાનું જે પાણી આપણે જે બેઠા હતા ને આવવા માટે એ એ બધું પાણી અહીંયા થઈને આમ નીકળે. અહીંયા થઈને નીકળે. તો ચાલો રાજપીપળા જઈએ નાસ્તો કરી અને પછી ઘર તરફ જઈએ. હવે ડાયરેક્ટ મળીશું ઘરે જ તમને. આ વખતે આપણે હા. પથરાયો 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 તઈ. વાતો મોટું ધ્યાન આલો. બધો ભાઈ ક્યાં જઈ પડી. વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીશું નવા વ્લોગમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી તમે બધા ખુશ રહો, સ્વસ્થ રહો ને મસ્ત રહો. ગુડ નાઇટ. જય માતા, જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ. નર્મદે હર. ટાટા બાય બાય. ટેક કેર.